બેસો બાપડી મારો ડોહો શેતમ જશે ઘેર આયા કે નહીં આ ચોમાન તો મૂતરી કેવું કરી બેસે જબરજસ્ત દેખાય છે માર તો ગજાજી ડોશી બરાબર ગમતી ને આ પાટરી મારે જે છે જબરજસ્ત લાયા મંગાજી પણ ખવડાય તો લેવું છે ગમે તે કાવતરું કરું પણ મને મારી બનાવી દે સજ મારામાં જોરદાર ગમી જાય મને તો મારે કોઈ કાવતરું કરવું પડશે આમ જો તો ખરા કેવી દેખાય છે એ બાદ જવું પડશે મારામાં ગારો કરે હોને તો એ બાદ જવું પડશે બરાબર મજા નહીં આવતી હોય મોરચો ભરી ગયો શું કરો છો શું છે મજા મજા શું ચાલે તમારે આ ભેંસોના કોળું કરતી હતી તમારે કેવા ઘેરથી તમારા ડોહો એ શેતમ જ્યાં હવે આવતા હશે એ ખેતમ પડ્યા આખો દાર્યું કોઈ કોમ હતું કોમ તો કશું નહીં પણ બહેરી જોરદાર લાવ્યો પણ બહેરી તો મારામાં પડાઈ જ લેવી પડશે કોઈ કાવતરું ગમે તે મંગાન તો ખબર છે પણ અમે શેતમ પડે રહ્યો એને કશું ખબર નહીં પડતી એકલા બોલા ભગાભાઈ ઓ એકલા બોલા હા આ તો અમારે વાત હતી ભાઈ બંને બે હા હવે યાદ આવી ગઈ એટલે કીધી હોય હા એ હમણાં આવશે તમે આવજો હો જોરદાર દેખાય હા લાલ કમળના ફૂલ જેવું છે તો હે મને ભીટકોનો મને આવે તો ભગવાન મને આવ્યું હોય તો હા તાના કોમ કરો તા હા એ હા હો હા ગમે તે કાવતરું કરી મને મારી બનાવી જ છે મારા ડોસી દાદી ભૂમ ગમતી નહીં પણ પાત્રી મારી જો જોરદાર અપ્સરા જેવી લાગે જોરદાર ગમે છે હો પણ લાંબી તો મને જ લાંબી કોઈ ગમે તે કાવતરું કરું અને લાંબી જ સમજ જવા દે ઘેર મને મને એકલી ભાઈ છે આવી ગયા મોટા ખબર નહીં પડતી કે બાયરી એની હતી આપણે ના જવાય આ અત્યારે તો ડોહાઓ તો જબરા હોય મારા હશે યાર ઘેર જઈએ ડોહો બોહો આવતો છે મારા બાપો ચા બા ને લે એટલે જ આવી જાય ડોહા હાલ આખો હાલા ચેતન તો જો ચાલ લેવા તે મુયા પેલું સોન પાછું પાડ્યું કોડું કર્યું ગાય આગળ તો જા દે ડોહો આવી જાય એટલો બે ફૂટલા ચાલ લાવ્યો હા હા હો લા હે બે હમ આબુ ક આ ભેંસે ચાલ બાય નાખવી નહીં પડે હા તો નાખતા હું ઘેર ચા મેલું તો મને નાખવી પડે ચાલ સાથે જતા મમ્મી હાઈ મળી કોમ બોમ બધું કરો ખાવા પીવા સારું બનાવે છે તો જઈ આવ મારી જો ગાય તો ખાત કરી કોના આડું થાય છે ઓ કેટલું લાય કરું ઓ બા પેલી નચડે પેલી મારી એ ખાઈ જાય છે એ કાળી ખાય છે કોના આડું થાય છે તો આખો દા સાર કર સાદી થા સારું ખોટું કરે ખાવા રાખો ને ગેલની રહી જશે પાછી ત્યાંની એ તા તો બહુ નહીં ખાવું ખોટું બગાડ કરી હતી હવે ઘેર જવું પડે પેલી મંગાની બારીને જોઈને તારા મારું દલરું ધરક થાય જેવું પોદું લાવે ને પેલું ગીત ને પોદા વાળું કે ફરકે ફૂદું ફરકે છે ફરકે રે ફૂદું ફરકે છે ડોહા જેમ આવો ગીત ગોહો તમે અલે આ તો નાનપણનું થોડું યાદ આવી ગયું ને પેલું નહીં ગીત કરાવી પેલા છે ગાયત્રી ને કેવું અને ફરકે છે ફૂદું ફરકે છે ફરકે છે પરગાવા ઘણા ઘર પર માં તમે જેમ ફૂદું ફરકાવા હતા અરે પણ યાદ આવી ગાવું પડે મારા થોડું મગજમાં એવું આવી જાય તો ગઈ નાખું વળી ઓમ નહીં ગાતા નાચ જબર તમાર ગાવાનું યાદ આવી ગયું ભાઈ ગાવાનું મગજ તો અહીં તોડાયું
અને ગાવા તો કોઈ ગાવું પડે થોડું આખો દાડી આમ બેઠા બેઠા બે કામ કરી દે નહીં તું થોડું મગજ પતો લોડ થઈ જાય મગજમાં ગાવું પડે લોટ થોડું થઈ જાય ડોહા પણ તમે ઘેરે હતા ને હું બધું કોમ પાલી રહી હું વાટ જોવું હું કઈ નહીં કે ડોહો જ્યાં ચો ડોહો ચો જ્યાં પણ ડોહો તો શીખર ચો જોઈએ જ ખબર નહીં મને ના, ઘરનું કામ તારે કરવાનું વાહન પણ થોડો મારે કહેવાનું હોય પણ ખાવાની આ ભૂખ નહીં લાગતી અને ખાવાનું તો અમે ખાઈએ હોજ રોટલીઓ નાહી જવાનું ખાવાનું તો પણ હું તમારા વાદે પૂછે ઓગળી જઈ હવે તો અને આટલું બધું શરીર જો વગડી જાય તું તાણે મને પૂછે રવાતું નહીં તમે શીખર જો જોઈ ભાઈબંધ જોડે બેહી રોકું શીખર એ તો બે હું ભાઈ ભાઈ તારે ખાઈ લે વાટ નહીં જોવાની મારી હવે રોજ ડોહા હંગાત ખાતું હોય ને મને એકલી ખાવા ઉતરે અને રોજ ખાતો કોક દા એકલા ખાઈ લે થોડું હોય ના ચાલે આ તો પહેલાનો ધર્મ પાળવો પડે ડોહા તમને કેમ નહીં ખબર પડતી અમુક ડોસી તારે એટલું જ ખાવું પડે તને ખબર નહીં બીજી લાવતું જોરદાર લાવતા તો કશું વાયરો તારો ના આવે ડોહો હું બક કરો ડોહા તમે શું બકો છો એટલે કોઈ ખાઈ લેતી હતી એમ કહું હું ખાઈ લઉં પણ ડોહા તમને મેલીને ખવાય મારા એ તો ખાઈ લેવાના મારું હારા બાર રાખવા ના હોય કશું એવું ના મને કોક એમ કે ડોસી હવે ડોહાનું ઝઘડા કરતી છે તે એકલી ખાય એ તો કોઈને એકલો ખાઈ લેવા બાજે ના ખાતો ના ખવાય એકલો જ. હું તો કોમ પાલીને કઈ નહીં બેહી રહી ખેતરમાં જવું તાળું મારીને બેહી રહ્યું હાલો. અલી મંકુ શું કરું હોય હા ચમ બેહી રહ્યો આ કઈની વાત જોઈને બેહી રહી ત્યાં ડોહો શીખર મારે છો જ્યાં તે હાલ આયા છે કે હા હું આ પેલી ભેંસો પાવા જઈ હતી બાબે તું એ ભેંસો પાપા કરી બેસ કરી ખાતા આપણે કોમ કરી ઘેર જઈએ કે બડી તમારે તો મંગો પૈ તો જ્યાં એ ઘેર હું મૂકો ભેંસો પૈ આવું હું જઈને વાળા પણ તમે ચાલ લાજ કાઢો મારી તાર લાજ તો કાઢવી પણ મોટા નહીં અને ચોય મોટા ભાઈ એક ને હાથમાં ભણતા હતા એક રૂમમાં બે હતા ચોય મોટા થયા હા આલી જમકુ આવું કોઈ આ ડોહો તો મારા નખરાળા છે એવું બોલું લી એવું નખરા નહીં જોય કોને પહેલા ભણવા મળ્યો તો હું પછી 2 મહિના ચડી જતો તો 2 મહિના હું તો જાઉં નહીં તમે ડોહા બંધ થો મોટા જ છો ને બાપા એ મંગો ભાઈ તો જેણા તો જ્યાં નહીં માંગો ભાઈ નાલી મંગુ તારે ઓઠવાનું આ તો જુઠ્ઠું બોલી હી એમ કઈ મજાક કર્યું તારી એટલે મોટા છે હું જ્યાં છું ડોહા તમે એમ બંધ થો એમ ગયડા થો એમ હૈડા થો હો કુચી કર જોરદાર દેખાય છે ને ડોસી ચોહે વચ્ચે બેઠી છે વચમાં ઉભેટ છે મારા શું કરવામાં ડોસી હું સા અધા તું ખાવા તો હેડેમાં ખાઈએ આપણે બે હંગાત હંગાત અરે મોટો. ખાવાનું હા ઓવા હાલ આયા સુસી કચો જ્યા તા હું તો હોટલમાં ખાઈને આવ્યો જો ભાઈ કે હોટલમાં ખાઈ લે તને જવું હો એ હાર જા હા લાજ બાદ ના કરતા હોય તો મારા કરતા મોટો છે રે ના લાજ તો કાઢવી પડે ને તો ના કાઢા તારા જમાનો જોવો ખાલી એવું કહેવાય બાપડી બાયડી નેની હા ને તમે ડોહા ચમ આવું બોલો બાપડી અને પેલો મંગો ને મારા કરતા મોટો છે તને ડોસી ખબર નહીં તમે બંધ થો તું તો ખાઈ લે હું તમારે ના ખાવું ને કોઈ ને હું તો ખાઈ લઉં તમારે તો જો જોઈ ખાવા મળે એટલે હવે હોટલમાં ખાઈને તું ખાઈ લેજા હાર કશો વાંધો નહીં અમે કાલથી રોટલો નહીં બનાવ કોઈ ચિંતા ના જા ચિંતા ના કરે મારી તું કોઈ ચિંતા નહીં કરવું હવે મારે એકલી માટે એક રોટલો બનાવીને ખાઈ લે તમારે ખાવું હોય તો ખાજો હોટલમાં ખાઈ લેજો સારું જો હારો કરો જવાનો ઉપરો કારણ જાડો ભાદરવાની ભેંસ જેવા થયા પાંચ એટલો તો પાવર કરે મારી માની શોખ એકદમ ધૂરવો જોવાની હા જોવો તો ખરા મારી માની શોખ પાતરી કમર તો જોવો કાલી આમ બાપરે આમ બે બંધ થઈ જાય એવી કમર દેખાય છે એ પાછો આવ્યો બેઠા અહીં આવ્યો અહીં આવી ગયો વચમાં આવ્યો હું તો તને જોયા જ નહીં ભગુજી મોટા નહીં એ તો એમ કહેતા કે અમે બે ભેરું બનતા હતા તો બે ફતો નપાસ છે એવું છે ઓહો એ તો બોમ્બ ગયરા કેવું નપાસ થઈ જાય ને પછી અંગાજ બનતા હતા એટલે ડોહા મી જોયા નતા ઈ બનતા તો ત્રણ ફતો નપાસ જ થયા એવું હા ઓહો એ તો બોમ્બ ગયરો છે હા ઓહો રાત કાઢવી પડે મોટા કેવા આપણે કાઢું જ છું ને ઓહો. એ તો ભાડા નતા એટલે ભગાજી બોલો શું કરો છો અરે આ ચોયલો તો બેઠો ડોસી કે મારા ખાવા જવું છે મુકો જા તું આપણે જા તે શેતમ હું વાય તમે કોઈંડા વાયા કપા વાયા સીન તે શેતમ પડી તો હોજ કરતા બધું તમે હાલ જ આવ્યો હમણાં જ આવ્યો છું તે ઘેર હું લાવવું પડે તમારે આબુ તો પર જ ને અને એના તો ભાત ખરો પોકા મારે મોડું થાય ચેતમ જવું પડશે પાછું હા તો શેતમ જો તમે તાર બરાબર ઘરની ચિંતા ના કરતા હું કીધું ઘેર તો હું શું હો સંભાળ લ્યો સારું કરે જો નેટમાં મેરા બંધ કરે છે પાછો આવી જાય છે હા જોવો તો કરો
તારી પતલી કમરિયા જબરી જોલ મારે લ્યા. હા મારી માની જગન કાવતરું કરવું પડશે. કાવતરું જ કરવું હવે મેળવી નહીં. મને મારી કરીને રાખવી જ છે. હું તો કાવતરું જ કરવું સમજ જવા દે કાવતરું કરવા. કોઈ દેખાતું તો નહીં ને કાવતરું તો કરવું છે બધું કમ્પ્લીટ કરીને મેળવ્યા બધું સર કમ્પ્લીટ કરી કમ્પ્લીટ બનાવી મેળવ્યું છે કઈ નહીં. કોઈ દેખાતું જ નહીં ને તો મારા બૈરા તોડી નાખી તો અફેરના બધા આવશે. જો બનાવે ને જો ચોક કાવતરું જો એને મંગાની બારી તો મારી કરી રાખવી તો સતને જો બસ કમ્પ્લેટ. હાલ જો અમારે દેખાતું તો નહીં આટલામાં. કાવતરું કહો દે જોવા અમારા બે દારામ તો એના મતે મારા પહાણા છે જોવા ખાલી આમ જોવા ખાલી આમ બે દારામ તો મારા પહાણ બોલાવી નહીં પડે આમ જોવા ખાલી અમે રીતા બે દારામ તો મારા પહાણ આવી જશે. હા જીવરો થોડા ઘઉં નાખવા નાખે થોડા વધારે ખેલ લાવે પાછો લોન વાજ મેળવા દે ને દોસ્તી આવે નાખશે જીવરા બીજા વચ્ચે મજા આવશે. જોરદાર બે દારામ તો ખાલી આપણા પહાણ જો મંગો વાકો લબતો રહ્યો. ડોહો આવી જાવ લેબડો પાડી સોન ભર જાઉં હું. ભગુબા ચમ દેખાય દેખાય કર્યું. આ ભગુબા ઓય ભાઈ બધીમાં કેમ દેખાય. આ ભગુબા દેખાય દેખાય કર્યું. પેલા ભગુબા बाजी जे